નમસ્કાર મિત્રો, આજે આપણે ફણગાવેલા મગમાંથી એક હેલ્ધી રેસીપી બનાવીશું જે તમે નાસ્તામાં કે લંચ તરીકે પણ લઈ શકો છો. જનરલી આપણને જે ભાવે છે એ હેલ્ધી હોતું નથી અને જે હેલ્ધી હોય છે એ આપણને ભાવતું નથી. આજે આપણે એમ્બે ક્વીન કુકવેરનો ઉપયોગ કરીશું. 1 ચમચી જીરું નાખીશું, થોડું શેકાવા દઈશું. આ કુકવેરમાં જીરો ઓઇલ અથવા લેસ ઓઇલથી જમવાનું બની શકે છે. આમાં ફક્ત ગ્રીસિંગ પૂરતું જ ઓઇલ વાપર્યું છે, જે તમે જોઈ શકો છો. થોડા કટિંગ કરેલા મરચાં, અને 2 કટિંગ કરેલી ડુંગળી નાખીશું. થોડું હલાવીને ઢાંકણું ઢાંકી દઈએ. આ કુકવેરમાં લો અથવા મીડિયમ ગેસથી જમવાનું બને છે, જેથી ગેસની બચત થાય છે. થોડું શેકાયા બાદ આપણે હળદર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હલાવી લઈશું. ફણગાવેલા મગ નાખીશું. આ કુકવેરમાં ઓપ્ટીટેમ્પ્ટ અને ન્યુટ્રીલોક એ 2 ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના કારણે ફૂડનું ન્યુટ્રિશન, ટેક્સચર, સ્વાદ અને કલર એમના એમ જળવાઈ રહે છે. બધું બરાબર મિક્સ કરીશું અને અડધી કટોરી જેટલું આપણે પાણી રેડીશું. હવે એને થોડી વાર માટે ઢાંકી અને બફાવા દઈશું. લગભગ 15 થી 20 મિનિટ જેટલો આપણે ટાઈમ આપીશું એને. વચ્ચે એકવાર હલાવી લઈશું. જુઓ, આ મગ સરસ બફાઈ ગયા છે. હવે આપણે દહીંની ચટણી તૈયાર કરીએ. એને સ્વીટ બનાવવાનું છે. એમાં 4 ચમચી સુગર નાખી અને બ્લેન્ડ કરી લઈએ. હવે આપણે ડીશ તૈયાર કરીએ. ડીશમાં નીચે મગ નાખીશું, ઉપર ઝીણી સેવ નાખીશું. ત્યારબાદ કટિંગ કરેલી ડુંગળી નાખીશું. ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી બનાવી છે, એ નાખીશું. અને આ મીઠું દહીં નાખીશું. સંચળ અને લાલ મરચુંનો પાવડર નાખીશું. ત્યારબાદ લીલા ધાણા નાખીશું. તો તૈયાર છે આપણો હેલ્ધી નાસ્તો.
આ વાનગીને તમે બનાવીને જોજો. આ વાનગીને શું નામ આપવું એ તમે કોમેન્ટ કરશો.